हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आ विडियो थ्रू તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે DFA કેવી રીતે ડ્રો કરી શકીએ। જ્યારે કે ક્વેશ્ચનનો જવાબ આપણને આપેલો હોય કે 101 એક્સેપ્ટ કરે એવો DFA ડ્રો કરો। સો અહીંયા ક્વેશ્ચનમાં પણ એવું જ લખેલું છે। સો આપણે સૌથી પહેલાં DFA ડિઝાઇન કરશું। તો 101 એટલે મિનિમમ 3 સ્ટેટ તો આવશે જ, S0, S1 અને S2 એન્ડ ધેન ફાઇનલ સ્ટેટમાં આવશે S3। સો 101 તો 101 એટલે ફાઇનલ સ્ટેટમાં આપણે પહોંચી ગયા। હવે બીજા બધા આઉટપુટ માટે શું કરશું, મતલબ કે 0 અને 1ની સ્ટ્રિંગ છે તો S0 છે એ 0 માટે ક્યાં જશે, S1 છે એ 1 માટે ક્યાં જશે, S2 છે એ 0 માટે ક્યાં જશે અને S3 છે એ 0 અને 1 બંને માટે ક્યાં જશે। તો એ બધાને આપણે એઝ અ એક ડેટ સ્ટેટ લઈ લેશું કે જે 101 સિવાયની કોઈ પણ લેંગ્વેજ હશે કે જે બિનજરૂરી હશે, મતલબ કે 1101 તો આ એક્સ્ટ્રા 1 છે એ એક્સેપ્ટ નહીં કરે। ધેન સપોઝ કે 0101 એવું હશે તો પણ એક્સેપ્ટ નહીં કરે, કેમ કે એને 101 જ એક્સેપ્ટ કરવાના છે। સો હવે શું કરશે, તો અહીંયા આપણે એક ડેટ સ્ટેટ લઈ લીધું છે એટલે આ S0નું 0 S4માં જશે, S1નું 0 આપણે S2માં મોકલે છે એટલે 1 માટે S4માં આવશે, S2નું 0 તો S4માં આઉટપુટ આવશે અને S3 એના 0 અને 1 બંને S4માં જશે, મતલબ કે 101ની આગળ કંઈક હશે તો એ અહીંયા S4માં ડેટ સ્ટેટમાં જશે। તો આઈ હોપ કે આ DFA કઈ રીતે ડ્રો કરી શકાય એ તમને મારા વિડીયો થ્રુ ખબર પડી ગઈ છે। તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હતી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફ્રેન્ડ્સ લોકોને પણ શેર કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો એન્ડ ગિવિંગ ધ પ્રિશિયસ ટાઈમ ઓફ યોર સેલ્ફ ઓન માય વિડીયો। થેન્ક્સ ફોર વોચિંગ।